આકૃતિમાં સ્પષ્ટ જોઈ શકો છો, આડી રેખા એટલે કે પીળી રેખા એક્સ અક્ષ અને ઊભી રેખા એટલે કે ગ્રીન રેખા જે છે એને વાય અક્ષ તરીકે દર્શાવી છે. આ બંને રેખાઓ પરસ્પર એકબીજાને લંબ રૂપે છેદે છે અને એમનું છેદ બિંદુ એ ઉગમ બિંદુ તરીકે ઓળખાય છે. ઉગમ બિંદુને સંગત જે સંખ્યા છે એ શૂન્ય હોવાથી યામ સમતલમાં બંને અક્ષોના છેદ બિંદુ એટલે કે ઉગમ બિંદુને સંગત મળતી સંખ્યાઓની જે જોડી છે એ ક્રમયુક્ત જોડ 0 0 તરીકે લખવામાં આવે છે. અહીં આકૃતિમાં તમને બ્લુ કલરમાં ઉગમ બિંદુ દર્શાવ્યું છે જેના યામ 0 0 છે. આડી રેખા ફરીથી કહું, સમક્ષિતિજ રેખા એટલે કે એક્સ અક્ષ અને ઊભી રેખા શિરોલંબ રેખા એટલે કે વાય અક્ષ બંને પરસ્પર લંબ હોય છે, એટલે કે બંને વચ્ચેનો ખૂણો કાટખૂણો એટલે કે 90 અંશનો હોય છે અને બંને અક્ષોનો છેદ બિંદુ જે છે તે ઉગમ બિંદુ છે અને તેના યામ 0 0 છે. મિત્રો, આટલી ચર્ચા પછી આપણે આગળ વધીએ. યામાક્ષો દ્વારા યામ સમતલનું કેટલા ભાગમાં વિભાજન થાય તો તમે જોઈ શકો છો કે યામાક્ષો દ્વારા યામ સમતલનું 4 ભાગમાં વિભાજન થાય છે જેને ચરણ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા તમારી સમક્ષ યામાક્ષો દ્વારા યામ સમતલના 4 ચરણ મેં દર્શાવ્યા છે જેને રોમન અક્ષરો 1, 2, 3 અને 4 વડે દર્શાવ્યું છે. આ ચરણોમાં જે સૌથી પહેલું ચરણ છે જેને અહીંયા ઓરેન્જ કલરમાં દર્શાવ્યું છે એ ઓરેન્જ કલરમાં દર્શાવેલું ચરણ પ્રથમ ચરણ છે. યલો કલરમાં દ્વિતીય ચરણ, ગ્રીન કલરમાં તૃતીય ચરણ અને જાંબુડિયા કલરની અંદર ચોથું ચરણ બતાવ્યું છે. તમે મિત્રો એમ કહેશો કે સાહેબે આ ચરણને ઘડિયાળના કાંટાની દિશામાં ન બતાવ્યા? તો ના, ચરણની જે ગણતરી છે એ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં કરવામાં આવે છે. આ ચરણોને પ્રથમ, દ્વિતીય, તૃતીય અને ચતુર્થ ચરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો વાત એ થાય કે જુદા જુદા ચરણમાં બંને યામની પરિસ્થિતિ કેવી હોય તો તમે જોઈ શકો છો કે પ્રથમ ચરણ એટલે કે એક્સ અને વાય બંને અક્ષોની ધન દિશા તેને લાગુ પડે છે અને એ ધન દિશા હોવાથી પ્રથમ ચરણમાં એક્સ અને વાય બંને યામ ધન હોય છે. જ્યારે દ્વિતીય ચરણ તમે ફરીથી જોઈ લો, દ્વિતીય ચરણ એ એક્સ અક્ષની ઋણ દિશા અને વાય અક્ષની ધન દિશા વડે બનતું ચરણ છે. એટલે એમાં એક્સ યામ ઋણ છે, વાય યામ ધન છે. તૃતીય ચરણ જે ગ્રીન કલરમાં છે તે તમે જોઈ શકો છો મિત્રો કે એક્સ અક્ષની પણ ઋણ દિશા છે અને વાય અક્ષની પણ ઋણ દિશા છે. આ બંને અક્ષોની ઋણ દિશા હોવાથી ત્રીજા ચરણમાં આવેલા કોઈ પણ બિંદુના બંને યામ હંમેશા ઋણ મળે છે. જ્યારે ચતુર્થ ચરણ હવે તમે સમજી શકો છો, એક્સ અક્ષની ધન દિશા નીચેનો વિસ્તાર અને વાય અક્ષની ઋણ દિશાની જમણી બાજુનો વિસ્તાર. આમ એક્સ અક્ષની ધન દિશા છે, વાય અક્ષની ઋણ દિશા છે. પરિણામે ચોથા ચરણમાં આવેલા કોઈ પણ બિંદુનો એક્સ યામ હંમેશા ધન છે અને તેનો વાય યામ ઋણ છે. આમ મિત્રો 4 ચરણની અંદર એક્સ અને વાય યામ ની જે નિશાની છે એ તમે સ્પષ્ટ સમજી શકો છો. કોષ્ટકમાં તમે જોઈ શકો છો પ્રથમ ચરણમાં બંને યામ ધન, બીજા ચરણમાં બંને યામ ઋણ, બીજા ચરણની અંદર એક્સ ઋણ વાય ધન, ત્રીજા ચરણમાં બંને ઋણ, ચોથા ચરણમાં એક્સ ધન છે જ્યારે વાય ઋણ છે. ફરી વિદ્યાર્થી મિત્રો યાદ કરાવું, પહેલા ચરણમાં બંને યામ ધન છે, ત્રીજા ચરણમાં બંને યામ ઋણ છે. બીજા અને ચોથા ચરણની અંદર તમે ઓલ્ટરનેટ જોઈ શકો છો કે બીજા ચરણમાં એક્સ ઋણ છે, વાય ધન છે, જ્યારે ચોથા ચરણમાં એક્સ ધન છે અને વાય ઋણ છે. વિદ્યાર્થી મિત્રો, યામની જુદા જુદા ચરણની પરિસ્થિતિને બરાબર ધ્યાનમાં રાખજો, કેમ કે તેની ઉપરથી ઘણી બધી ખાલી જગ્યાઓ તમને પરીક્ષામાં પણ પૂછી શકાય છે. ચાલો મિત્રો, હવે આપણે એક પ્રશ્નનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીએ કે યામ સમતલમાં નીચેના બિંદુઓનું નિરૂપણ કરવું હોય અથવા તેમનું સ્થાન જાણવું હોય તો 2, 3 તમે બંને યામ જોઈ શકો છો, ધન છે. તો મિત્રો એ કયા ચરણનું બિંદુ હશે? હા, બંને યામ ધન છે એટલે એ સ્વાભાવિક રીતે પ્રથમ ચરણનું બિંદુ હશે. જ્યારે -4, 5 એમાં એક્સ યામ ઋણ છે અને વાય યામ ધન છે. એક્સ ઋણ વાય ધન એ કયા ચરણની નિશાની છે? હા વિદ્યાર્થી મિત્રો, એ બીજા ચરણનું બિંદુ છે કેમ કે એનો એક્સ યામ ઋણ અને વાય યામ ધન છે. ત્રીજું જે બિંદુ દર્શાવ્યું છે -2, -1, અગાઉ મેં કીધું હતું કે એક્સ અને વાય બંને ધન હોય તો પહેલું ચરણ
અને ત્રીજા ચરણમાં બંને યામ ઋણ હોય છે. અહીંયા આપેલા બિંદુના પણ બંને યામ ઋણ છે, એટલે સ્વાભાવિક રીતે એ ત્રીજા ચરણનું બિંદુ છે. અને જે ચોથું બિંદુ દર્શાવ્યું છે 1-3, 1 અને -3, એમાં 1 એ x યામ છે અને -3 એ y યામ છે. હવે આ બિંદુનો x યામ ધન છે અને y યામ ઋણ છે, એટલે x અક્ષની ધન દિશા અને y અક્ષની ઋણ દિશાની વચ્ચે આવેલું બિંદુ, અને આવું બિંદુ તો ચોથા ચરણમાં હોય, એટલે 1 અને -3 એ ચોથા ચરણનું બિંદુ છે. આમ સમતલમાં કોઈ પણ બિંદુનું નિરૂપણ આપણે કરી શકીએ. સમતલમાં જ્યારે પણ કોઈ બિંદુનું સ્થાન નક્કી કરવું હોય તો તે બિંદુમાંથી સૌ પ્રથમ x અક્ષ અને પછી y અક્ષ ઉપર લંબપાત દોરવામાં આવે છે. આ લંબપાત અક્ષોને જે બિંદુએ છેદે છે તે બિંદુઓને ક્રમિક જોડ તરીકે લખવામાં આવે છે, અને ક્રમિક જોડમાં પ્રથમ x યામ અને પછી y યામ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આલેખ પેપર ઉપર હવે હું આવો એક બિંદુઓના સ્થાન આપણે સ્પષ્ટ કરીએ. અહીંયા તમારી સામે એક આલેખ પેપર મૂકેલું છે. એમાં બરાબર મધ્યમાં આપણે x અક્ષ અને y અક્ષ દોરી લઈએ. તમારે પણ આ રીતે દોરવાનું રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ અક્ષો કઈ રીતે દોરાય તે તમને સમજાવું. અહીંયા તમે જોઈ શકો છો, સ્કેલ વડે આપણે આલેખ પેપર ઉપર x અને y અક્ષો દોરીએ છીએ. આમ આ તમારી સમક્ષ x અને y અક્ષ મેં દોર્યા છે. હવે કોઈ પણ બિંદુનું સ્થાન દર્શાવવા માટે તમારે માની લો કે અહીંયા આપણે કોઈ બિંદુ છે P. આ P બિંદુનું સ્થાન મારે નિશ્ચિત કરવું છે યામ સમતલમાં. આમ તો આ બિંદુ સ્પષ્ટ દેખાય છે કે પ્રથમ ચરણમાં છે. પ્રથમ ચરણના આ બિંદુને મારે એના યામ શોધવા હોય તો શું કરવું પડે? તો બહુ સરળ છે મિત્રો. સૌ પ્રથમ એ બિંદુમાંથી x અક્ષ ઉપર લંબપાત દોરો અને ત્યારબાદ y અક્ષ ઉપર લંબપાત દોરો. હવે તે બિંદુમાંથી બંને અક્ષો પર જે લંબપાત આપણે દોર્યા, હવે ધારો કે m એ x અક્ષ પરનો લંબપાત છે અને n એ y અક્ષ પરનું લંબપાત છે. હવે m ના સ્થાનને શોધવા માટે આલેખ પર સ્પષ્ટ દેખાય છે કે m જે છે 1, 2, 3, 4 અને 5 એ 5 ને સંગત બિંદુ છે, એટલે કે x અક્ષ પરનું બિંદુ હોવાથી એને 5 0 લખ્યું આપણે. એ જ રીતે અહીંયા 1, 2, 3, 4, 5 અને 6 એટલે 6 ને સંગત બિંદુ છે. તો અહીંયા P ના યામ જે છે એ 5 અને 6 લખાશે. મિત્રો ફરી સમજજો કે અહીંયા પહેલા x યામ લખાય છે, જ્યારે પછી y યામ લખાય છે. એ જ રીતે કોઈ બિંદુ આ આખું અહીંયા મેં ત્રીજા ચરણમાં લીધું છે. ત્રીજા ચરણના આ બિંદુનું સ્થાન નિશ્ચિત કરવા ફરીથી આપણે x અક્ષ ઉપર લંબપાત લઈએ અને ત્યાંથી જ y અક્ષ ઉપર લંબપાત લઈએ. હવે x અક્ષ ઉપર લીધેલા લંબપાતનું સ્થાન જોવા માટે શૂન્યથી એટલે કે ઉગમ બિંદુથી ફરી ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 એ 8 સેન્ટીમીટર હોય, એટલે એનો x યામ 8 થઈ ગયો. હવે એ જ રીતે અહીંથી ગણો 1, 2, 3, 4, 5 અને 6 એટલે કે એનો y યામ 6 થયો. તમે કહેશો સાહેબ આ તો પહેલા ચરણ જેવું દેખાય છે, કેમ કે બંને ધન છે. પણ ના, આ x અક્ષની ઋણ દિશા છે એટલે આ -8 છે અને આ -6 છે, એટલે એના યામ -8 -6 લખાશે. એ જ રીતે જો અહીંયા કોઈ બિંદુ R દર્શાવવો હોય તો R નું સ્થાન સમતલમાં નક્કી કરવા માટે આપણે ફરીથી એ જ પ્રક્રિયામાંથી પસાર થવું પડશે કે R માંથી x અક્ષ અને y અક્ષ ઉપર લંબપાત લેવામાં આવે અને આ લંબપાતના સ્થાન આપણે જોઈએ તો x અક્ષ ઉપર 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 એટલે કે r નો x યામ 9 છે. એ જ રીતે y અક્ષ ઉપર 1 અને 2, પરંતુ એ y અક્ષની ઋણ દિશા હોવાથી ત્યાં -2 હોવાથી એનો y યામ -2 થયો. આમ વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ સમતલમાં આવેલા બિંદુનું સ્થાન આ રીતે નક્કી કરી શકો. આને બરાબર ધ્યાનથી જોજો. અહીંયા તમે જોઈ શકો છો કે x અક્ષની ધન દિશા છે, આ x અક્ષની ઋણ દિશા જેને x' વડે અને y અક્ષની ઋણ દિશાને y' વડે દર્શાવીએ. આ પહેલું ચરણ છે, આ બીજું ચરણ છે, આ ત્રીજું ચરણ છે અને આ ચતુર્થ ચરણ છે. આમ કોઈ પણ ચરણની અંદર બિંદુ આવ્યું હોય તો તેનું સ્થાન આપણે સરળતાથી નક્કી કરી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, નીચેના જે યામ સમતલમાં
જે બિંદુઓ દર્શાવ્યા છે તેને બરાબર ધ્યાનથી જુઓ. જે આપણે હમણાં પ્રેક્ટિકલ કર્યું તેની જ આકૃતિ અહીંયા દર્શાવી છે. બિંદુ A અને બિંદુ B અહીંયા દર્શાવ્યા છે. બિંદુ A માંથી x અક્ષ અને y અક્ષ ઉપર જે લંબપાદ લીધા છે તેના આધારે તેના યામ 3 અને 4 થાય છે. જ્યારે બિંદુ B માંથી x અને y અક્ષ ઉપર જે લંબપાદ લીધા છે તેના યામ -7 અને 1 મળે છે. એટલે બિંદુ B ના યામ -7, 1 છે.